આજે આપણે બનાવવાનું છે ભરેલા ગલકાનું શાક। તો તેના માટે મેં 500 ગ્રામ ગલકા લીધા છે અને એકદમ કૂણા અને નાની સાઈઝના આવે બી વગરના એવા ગલકા લીધા છે। તો જ્યારે ભરેલા ગલકાનું શાક કરવું હોય તો આ રીતના થોડા નાની સાઈઝના ગલકા હોય અને કૂણા હોય એવા જ લેવા। તો હવે સૌથી પહેલાં આપણે મસાલો કરી લઈશું, પછી જ આની છાલ કાઢશું, નહીંતર કાળા પડી જાય। તો પહેલાં મસાલો બનાવી લઈએ। તો આ 10 થી 15 કળી લસણ લીધું છે, 1 ચમચી મીઠું અને ઝીણું ખાંડી લઈશું। લસણ ખાંડતી વખતે જો મીઠું પહેલાં નાખી દઈએ ને એટલે એકદમ સરસ ઝીણું ખંડાઈ જાય। લસણ ખંડાઈ ગયું છે, હવે આમાં મસાલા નાખી દઈશું। 1 ચમચી ધાણા જીરું, 5 ચમચી જેટલી હળદર, 2 ચમચી મરચું। મરચું તમને વધુ ઓછું તીખું ફાવતું હોય એ પ્રમાણે લઈ શકો। અને 1 આખી ચમચી ભરીને ચણાનો લોટ। હવે આ બધા મસાલા મિક્સ કરી લેવાના છે। આમાં આપણે પાણી નહીં નાખીએ। લસણનો જે પેસ્ટ હશે એમાં જ આ સરસ મિક્સ થઈ જશે। તો મસાલા સરસ મિક્સ થઈ ગયા અને હવે આપણે આમાં નાખશું થોડી સેવ નાખશું એટલે બહુ સરસ આનો મસાલો તૈયાર થશે। અને આમાં તમે કોથમીર પણ નાખી શકો, પણ અત્યારે મારી પાસે અવેલેબલ નહોતી એટલે મેં નથી નાખી, નહીંતર આ મસાલામાં કોથમીર નાખતો તો બહુ સરસ મસાલો તૈયાર થશે। તો આ ગલકામાં ભરવાનો મસાલો તો તૈયાર થઈ ગયો છે। હવે આને આપણે એક બાજુ રાખી દઈશું અને ગલકાની છાલ ઉતારી લેવાની છે, પછી ગલકા ભરીશું। આમાં જરૂર લાગે તમને થોડી મોઇસ્ચરની તો થોડું તમે તેલ નાખી શકો અથવા થોડું પાણી છાંટી શકો, એટલે જરૂર લાગશે તો આપણે નાખીશું, પણ પહેલાં ગલકાની છાલ ઉતારી લઈએ। તો બધા ગલકાની આપણે છાલ કાઢી લીધી છે અને 2 સાઈડના છેડા પણ કાપી નાખ્યા છે અને હવે ગલકા ભરી લઈએ। તો ગલકામાં આપણે વચ્ચે કાપો લગાવી દઈશું। પહેલાં આપણે ગલકું ભરી લેવાનું છે અને પછી એના 2 ભાગ કરશું। પહેલેથી ટુકડા કરીને પછી નહીં ભરીએ એટલે ગલકા ભરવામાં સરળતા રહે। આપણે આમાં તેલ પણ નથી નાખ્યું કે પાણી નથી નાખ્યું, કોરો મસાલો જ છે। જો તમારે આ રીતના આખા ભરેલા જ બનાવવા હોય ને તો પણ બનાવી શકો, પણ હું અત્યારે આના 2 ટુકડા કરવાની છું। આ રીતે ભર્યા પછી આ રીતે 2 ટુકડા કરી નાખીશ। આ રીતે ભરી અને રાખતા જઈશું। આ શાક ખાવામાં બહુ મજા આવે। જે લોકો ગલકા ખાવાનું પસંદ નથી કરતા હોતા ને એ પણ આ શાક ખાઈ લેશે, એટલું સરસ શાક બને છે આ। આ રીતે સરસ મસાલો ભરી જ લેવાનો અને આ ટુકડા કરતું જવાનું 2-2। જો તમે નાની સાઈઝના આવા ગલકા ના મળે અને મોટા ગલકા હોય તો પણ ચાલે, આના ટુકડા કરી લ્યો એટલે થઈ જાય। અને આ શાક ઝડપથી પણ બની જાય છે, કારણ કે આ ગલકા બનતા બહુ વાર નથી લાગતી, એ પાકવામાં બહુ ઝડપથી પાકી જાય। બધા જ ગલકા આપણે ભરી લીધા છે। જો કેવા સરસ જોઈને જ ખાવાનું મન થાય એવા છે। અને આટલો મસાલો વધેલો છે એનો પણ આપણે આગળ ઉપયોગ કરી લઈશું। કઢાઈમાં સૌથી પહેલાં 3 ચમચી તેલ નાખશું। તેલ ગરમ થઈ ગયું છે, હવે 1/2 ચમચી રાઈ નાખી દઈશું। રાઈ ફૂટવા દેવાની છે, પછી હિંગ નાખશું। રાઈ ફૂટી ગઈ છે, હવે 1 ચપટી જેટલી હિંગ નાખશું, 5 ચમચી જેટલી, 8 થી 10 પત્તા લીમડા નાખશું।
હવે ગલકા નાખી દેવાના છે. ગેસનો તાપ આપણો થોડીક વાર માટે ધીમો રાખી દેવાનો છે અને ધીમા તાપે જ આપણે પકવવાના છે. આને એકદમ ધીમે ધીમે હલાવશું એટલે મસાલો આમાંથી નીકળી ના જાય. જો તમને ગળપણવાળું શાક ફાવતું હોય તો તમે આમાં ખાંડ પણ નાખી શકો અથવા ગોળ પણ નાખી શકો, પણ અમારા ઘરમાં ગળપણવાળા શાક પસંદ નથી કરતા એટલે કોઈ પણ શાકમાં હું ગળપણ નથી નાખતી. તો તમને ગળપણવાળું શાક ફાવતું હોય તો ખાંડ નાખી શકો, તો પણ મજા આવશે. આ સરસ તેલમાં મિક્સ થઈ ગયા છે. હવે નાખશું એક ટમેટું સમારેલું. થોડોક જે મસાલો વધેલો હતો એ પણ આપણે ઉપર નાખી દેવાનો છે. મસાલાને ગલકા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. બધું મિક્સ થઈ ગયું છે. હવે થોડું પાણી નાખશું, અડધો ગ્લાસ જેટલું જ, આ તાકી જાય એટલું જ. અને હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. ગલકામાંથી મસાલો બહાર નીકળી ના જાય એ રીતે આપણે આને હલાવવાનું છે. હવે આને આપણે થાળી ઢાંકી દેવાની છે અને થાળીમાં અડધો ગ્લાસ જેટલું આપણે પાણી નાખશું. એનાથી જ ગલકા ચડી જશે અને પછી આને 10 મિનિટ સુધી આપણે પાકવા દેવાનું. 10 મિનિટ થઈ ગઈ છે અને ભરેલા ગલકાનું શાક પણ તૈયાર થઈ ગયું છે. જો આ રીતે સરસ જાડી ગ્રેવી વાળું ચણાના લોટથી, અને આ શાક ખાવાની બહુ મજા આવે. આ રોટલી કે રોટલા સાથે તમે ખાઈ શકો, બે સાથે બહુ મજા આવશે. પરાઠા હોય તો પણ ચાલે. તો આને સર્વ કરી લઈશું. ભરેલા ગલકાનું શાક સર્વ કરી લીધું છે. ઉપરથી થોડી સેવ નાખશું. આ રીતે સાથે જ નાખી દેવી તો સાથે પણ નખાય, પણ ઉપર નાખશો તો પણ મજા આવશે. તો તૈયાર છે આપણું ભરેલા ગલકાનું શાક. જો કેવું બન્યું છે કમેન્ટ્સમાં કહેજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂરથી દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે.